प्रिय दस लक्षण होय, प्रिय दस लक्षण होय। उत्पत्ति तत्व सर्ग सो जानो, उत्पत्ति तत्व सर्ग सो जानो, उत्पत्ति तत्व सर्ग सो जानो, उत्पत्ति तत्व सर्ग सो जानो। ब्रह्म कृत विसर्ग है सो, ब्रह्म कृत विसर्ग सो, ब्रह्म कृत विसर्ग सो। भगवत सकल गुण भान श्री भगवत सकल कृष्ण अनुग्रह पोषण कहिए, कृष्ण अनुग्रह पोषण कहिए, कृष्ण अनुग्रह पोषण कहिए, कृष्ण अनुग्रह पोषण कहिए। करने वास नाउ ति जानो, कर्म वासना ति जानो। आछे धर्म मन की प्रवृत्ति जो, आछे धर्म मन की प्रवृत्ति जो, सो मन्वंतर मानो, सो मन्वंतर मानो, सो मन्वंतर मानो। श्री भागवत सकल गुण भान श्री भागवत सकल गुण। उत्पत्ति तत्व सर्ग सो जानो, सर्ग सर्ग लीला भगवान जे आ सृष्टि नु सर्जन करे छे, सर्ग लीला जो उत्पत्ति करे छे, देवी सर्ग ने आसुरी सर्ग बे प्रकार ना सर्ग भगवान ने प्रकट करया। उत्पत्ति तत्व सर्ग सो जानो, अने आ प्रकट थयेलु जे सर्जन एमा रहेली जे विशिष्ट प्रकार नी जे सृष्टि ब्रह्म कृत विसर्ग है सो, जे अनेक प्रकार ना जीवो नी रचना करी, विविधताओ जे रहेली छे, विशिष्ट प्रकारनी जे सृष्टि भगवाने प्रकट करी ए विसर्ग लीला। कृष्ण अनुग्रह पोषण कहिए, कर्म वासना उती ही जानो, भगवान नी कृपा ए पोषण लीला, अलग अलग प्रकारनी वासना ए उती लीला, अलग अलग धर्मों नु ज्या निरूपण छे ए मनवंतर लीला। आछे धर्म मन की प्रवृत्ति जो, आछे धर्म मन की प्रवृत्ति जो, सो मन्वंतर मानो, सो मन्वंतर मानो। हरि हरि जन की कथा हो ये जहां, हरि हरि जन की कथा दे जहां, सोई
शानु कथा जानो सकल गुण धान श्री भागवत सकल गुण भागवत सकल गुण धान श्री भागवत सकल हरी हरी जन की कथा होए जहां ईशानु कथा ईशानु लीला मानो एटले नमस्कंद मां भगवान ने एमना भक्तों नी ज्या कथा छे ए ईशानु जीव स्वतः हरि ही मति धारे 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 सो निरोध ही अमा तजे अभिमान कृष्ण जो पावे तजे अभिमान कृष्ण जो पावे तजे अभिमान तजे अभिमान तजे अभिमान कृष्ण जो पावे तजे अभिमान कृष्ण जो पावे सोई मुक्ति कहावे सोई मुक्ति कहावे सूरदास हरि की लीला लखी सूरदास बड़ा सुंदर ये सूरदास जी ने आज श्रीनाथ जी ने जो बड़ी लीलाओ छे आज एक एक लीलाओ जे छे एनो भाव आ कीर्तन में प्रकट करे छे Oh,
दास हरि की लाल की सूरदास हरि की कृष्ण रूप भेजा सकल गुण खान सकल गुण खान श्री भागवत सकल गुण खान श्री भागवत भगवान की जय। तो यह श्रीमद् भागवत सकल गुण खान त्रीजा स्कंद थी लईने बारमा स्कंद सुधी प्रभु ने दस प्रकार की लीला नु वर्णन आ श्रीमद् भागवत में करवामां आव्यु छे। आओ आपणे बधा जो सकल गुणों से भरा हुआ जो गुणों की खान ऐसा यह श्रीमद् भागवत उसमें हम प्रवेश करें और सर्वथी प्रथम आ भागवतनो परिचय प्राप्त करिए एटले के महात्म्यमां आपणे बधा प्रवेश करिए। भागवतनो प्रारंभ थाय एनी पहेला एनु महात्म्य बतावामां आवे। મહાત્મા જાણવું બહુ આવશ્યક, એ મહાત્મા અંતર્ગત પુરાણમાંથી છ અધ્યાય લેવામાં આવ્યા છે। બે પુરાણોમાં ભાગવતનું મહાત્મા વર્ણન છે, સ્કંદ પુરાણ પદ્મ પુરાણ। તો ભાગવતનું મહાત્મ્ય પુરાણ બતાવી રહ્યું છે। ભાગવત પોતાનો પરિચય પોતાનું મહાત્મ્ય પોતે નથી કહેતો, हीरा मुख से ना कहे लाख हमारा मोल। हीरा कितना भी कीमती क्यों ना हो लेकिन उसका मोल कौन बता सकता है, वो तो कोई जोहरी हो, कोई इन्हें जानवा वाड़ो परखवा वाड़ो। ए ए हीरा नी इनी वैल्यू बतावी शके। તેવી રીતે આ ભાગવત એ અલૌકિક આ રત્ન એ ધન છે અને એનું પરિચય એનું મહાત્મ્ય પુરાણ બતાવે છે। છ અધ્યાયમાં બતાવ્યું જેનો મતલબ છે કે છ અધ્યાયમાંથી ત્રણ અધ્યાય એ બતાવી રહ્યા છે કે આ ભાગવત ત્રણ વસ્તુઓનું દાન કરે છે। ધ્યાન દે, ત્રણ વસ્તુઓ ભાગવત આપે છે બતાવે છે। કઈ ત્રણ વસ્તુ? સૌથી પહેલું ભક્તિ ચરિત્ર,
બીજું ભક્ત ચરિત્ર અને ત્રીજું ભાગવત ચરિત્ર, એટલે ત્રણ અધ્યાય. અને પછીના જે બીજા ત્રણ અધ્યાય એ આપણને બતાવે છે કે ત્રણ વસ્તુઓથી જીવનમાં દુઃખ આવી શકે છે. ત્રણ વસ્તુઓ દુઃખના કારણ છે, એ તો દુર્વિચાર, દુસંગ અને દુરાચાર. એટલે આ ભાગવતના છ અધ્યાય, તો છ અધ્યાયોમાં ભાગવતનો પરિચય છે. તો સૌથી પહેલા આપણે આ છ અધ્યાયના માધ્યમથી એનો પરિચય પ્રાપ્ત કરીશું. પરિચય પ્રાપ્ત કરવો એ બહુ જરૂરી, આવશ્યક. સાધારણ જીવ સાધારણ લોકોના પરિચય પ્રાપ્ત કરવામાં લાગેલો છે, અને પછી એનો પરિચય પ્રાપ્ત થાય ને પછી એની આજીજી કરે. પરંતુ જો પરિચય પ્રાપ્ત કરવો હોય, કારણ કે પરિચયનો મતલબ, પરિચય એટલે શું, પરિચય યાની ક્યા, આચાર્યો એની વ્યાખ્યા બતાવી, પરિતઃ ચિનોતી ચયનમ કરોતી, બધી બાજુથી એની વિશેષતાઓને ગ્રહણ કરવી, વિશેષતાઓનો સંગ્રહ કરવો. હવે કોઈ સાધારણ વ્યક્તિનો બધી બાજુથી એની વિશેષતાઓનો સંગ્રહ ન થઈ શકે. તો પરિચય પ્રાપ્ત કરવો હોય તો શાસ્ત્રનો પરિચય પ્રાપ્ત કરો. સાધારણનો પરિચય પ્રાપ્ત કરવાથી શું મળશે? તો આ ભાગવતનો પરિચય મહાત્મ્યના છ અધ્યાયમાં બતાવ્યું. કારણ કે જ્યારે પરિચય થાય તો એ પરિચય મળવાથી ત્રણ વસ્તુઓ પ્રગટ થાય છે. ધ્યાન આપો, જબ પરિચય મિલતા હૈ તો તીન ચીજે પ્રાપ્ત હોતી હૈ. કોન કોન સી? તુલસીદાસજી કે શબ્દો મેં, પ્રીતિ પ્રતીતિ સુરતી સો રામ રામ ભજ નામ, તુલસી તેરો હે બલો આદિ મધ્ય પરિણામ. તુલસીદાસજી કહે છે, પ્રીતિ પ્રતીતિ સુરીતિ સો રામ રામ ભજ નામ. પ્રીતિ પ્રતીતિ સુરીતિ સો, જુઓ, પ્રીતિ કે બિના પ્રવૃત્તિ હોતી નહીં હૈ. પ્રીતિ વગર પ્રવૃત્તિ થાય? કોઈ પણ કાર્ય માટે આપણને પ્રેમ ન હોય, નિષ્ઠા ન હોય, તો એ કાર્ય કરવાની પ્રવૃત્તિ, ઈચ્છા આપણને થાય નહીં. અને પ્રીતિ વગરની પ્રવૃત્તિ એ કર્મજળ કહેવાય. સમજાય છે? પ્રીતિ સાથે કરો તો એ કર્મનું કંઈ ફળ મળે, પણ પ્રીતિ વગર નથી. હવે કોઈને ભાઈ કંઈક સેવાની આજ્ઞા કરીએ, ભાઈ તું આ સેવા કર, આ કર, ને પછી એ કેવળ એક આજ્ઞા માનીને પછી ખીજાશે ને આમ થશે ને તેમ થશે ને પછી એ કરે, તો એ સેવા ક્યાં થઈ? એ તો એક કર્મજળ થઈ ગયું. ભલે કરી પણ લેશે એકવાર, ગુરુ આજ્ઞા કરે, પ્રીતિ નથી, પણ આજ્ઞા માનીને કરી પણ લીધું, તો એ સેવા એક પ્રકારથી ન થઈ, એ કર્મ જળ કહેવાય. તો પ્રીતિ કે બિના પ્રવૃત્તિ નહીં હોતી, ઓર પ્રવૃત્તિ કે બિના પ્રતીતિ નહીં હોતી. ધ્યાન દે, જો પ્રીતિ હશે તો પછી પ્રવૃત્તિ થશે, અને પ્રવૃત્તિ થશે તો પ્રતીતિ થશે. પ્રીતિ છે તો પ્રવૃત્તિ, જેમ આપણે રસ્તામાં જતા હોઈએ અને દુર્ભાગ્યવશ સમજો કોઈકનું એક્સિડેન્ટ થયું હોય, કોઈ પડી ગયો, 10-15-20 જણા ભેગા થઈ ગયા, આપણે પણ ગયા, જોયું સમાજ આ પડી ગયો, અને પછી આપણે નીકળી ગયા. પણ એ પડેલો વ્યક્તિ આપણો મિત્ર હોય, આપણો એની સાથે સંબંધ હોય, તો પછી આપણે જોઈને વયા જશું ના? પછી આપણે એને ઊભા કરીએ કે ભાઈ વધારે કંઈક એને વાગ્યું હોય તો હોસ્પિટલ લઈ જઈએ, કે આપણે પ્રવૃત્તિ કરીએ ને. પ્રીતિ હશે તો પ્રવૃત્તિ થશે. આજે સેવા માટે આપણને પ્રવૃત્ત કેમ નથી થતા? કારણ કે પ્રીતિનો અભાવ છે, સ્નેહ કા અભાવ હૈ. સ્નેહ નહીં એટલે પ્રવૃત્તિ નહીં હૈ, અને પ્રવૃત્તિ નથી એટલે પછી પ્રતીતિ, હા વો હૈ.
એ જે પ્રતીતિ છે એનો આભાસ એ જીવને થતો નથી. તો તુલસીદાસજી ક્યાં કહે રહે, પ્રીતિ પ્રતીતિ સુરીતિ સો, સુરીતિ સુ પ્રવૃત્તિ કરો તો પ્રતીતિ થશે. અને પ્રીતિ ક્યારે થશે, પ્રેમ ક્યારે થશે, તો કે જ્યારે પરિચય પ્રાપ્ત થશે. જ્યારે પરિચય મળે તો પ્રીતિ થાય, પ્રીતિ થાય તો પ્રવૃત્તિ થાય, અને પ્રવૃત્તિ મળે તો પ્રતીતિ થાય છે. એટલે પરિચય બહુ જરૂરી. જે મુલાનો પરિચય થયો તો પછી આપણને પ્રીતિ થઈ, આપણે એના